શ્રી કૃષ્ણ। તમારું સ્વાગત છે મારા કિચનમાં। આપણે બધાએ ઘણા ચાટ ખાધા હશે, પણ આપણે આજે અલગ રીતે પાપડ રોલ ચાટ બનાવીશું, જે ખાવામાં ખૂબ જ સ્વાદિષ્ટ લાગે છે। તો ચાલો બનાવવાનું શરૂ કરીએ। તેના માટે ગ્રીન ચટણી બનાવીશું। લીલા ધાણા ઉમેરી દઈશું, મરચાં, ફુદીનો, લસણ, થોડોક નિમક નાખીશું અને તેને પીસી લઈશું। ચટણી આપણી બની ગઈ છે। હવે તેને એક બાઉલમાં કાઢી લઈશું। હવે આપણે આંબલીની ચટણી બનાવીશું। અહીં મેં અડધો કપ આંબલીને 1 કલાક પલાળી દીધેલી હતી અને હવે આપણે ગોળ નાખી ને ઉકાળી લઈશું। 1 કપ ગોળ, અહીં આપણું ગોળ આંબલીનું પાણી ઉકળી ગયું છે અને ઠંડુ કરી દીધું છે। હવે મિક્સર જારમાં પીસી લઈશું। હવે આંબલીના પાણીને ગાળી લઈશું। હવે આમાં મસાલે કરી લઈશું। 1 ચમચી મરચું પાવડર નાખીશું, કાશ્મીરી ધાણા જીરું નાખીશું, 1 ચમચી, થોડુંક નિમક નાખી દઈશું। હવે તેને મિક્સ કરી લઈશું। ગોળ આંબલીની ચટણી આપણી તૈયાર છે। હવે પાપડ રોલ માટે આપણે મસાલો બનાવીશું। 1 ચમચી તેલ મૂકીશું, તેલ આપણું આવી ગયું છે। હવે તેમાં જીરું નાખીશું, થોડી હિંગ નાખીશું, થોડી હળદર નાખીશું, મકાઈ નાખીશું અડધો કપ। હવે તેને સાતળવા દઈશું। મસાલો મિક્સ થઈ ગયો છે। હવે તેમાં ધાણા ઉમેરી દઈશું। અહીં પાપડ રોલ માટે આપણે આ પાપડ પલાળી દીધો છે, તેને હવે કપડાની મદદથી લૂછી લઈશું। તેમાં બટેકાનો મસાલો ભરી લઈશું અને તેના રોલ વાળી લઈશું। બે પડમાં વાળવાના, જેથી કરીને આપણા પાપડ અંદરથી ફૂટી ન જાય, મસાલો અંદરથી બહાર નીકળી ન જાય। અહીં આપણે રોલ બનાવીને અહીં પાપડ રોલ બનીને તૈયાર છે। હવે તેને તળવા માટે મૂકી દઈશું। આપણું તેલ આવી ગયું છે। હવે તેને રોલને નાખી દઈશું એમાં। ધીમો ગેસ રાખવાનો છે। હવે તેના પીસ કરી લઈશું ચાટ માટે। નાના નાના પીસ કરવાના। હવે ગ્રીન ચટણી ઉમેરી દઈશું, તીખું તમારા ટેસ્ટ પ્રમાણે। હવે આપણે આંબલીની ચટણી બનાવી એ ઉમેરી દઈશું। ખાટી મીઠી છે, તમારા ટેસ્ટ પ્રમાણે ઉમેરવાની। હવે કાંદા ઉમેરી દઈશું। દાડમના દાણા ઉમેરી દઈશું।
હવે સેવ ઉમેરી દઈશું.